राज्यसभा सांसद राम मोकरियाए ओमिक्रोन अंगे व्यक्त करी चिंता। सांसद साथ की बैठक बाद कलेक्टर एयरपोर्ट की मुलाकात नी दर्शाई। वडोदरा सावली में दुष्कर्म आरोपी गणतरी कलाकों में झड़पाय। सगीरा ने प्रेमजाड़ में फसावी विधर्मी पर प्रांतीय आचरू दुष्कर्म। अमदावाद धारामोल में खुला होज में पड़ी जवाती बे वर्ष की बाड़की मौत। पोस्टमोर्टम अर्थे मोकलायो बाड़की मृतदेह। राजकोट धोराजी में बजरंग दल आगे साथ वजुभाई वाला की मुलाकात। राष्ट्र विकास में प्रजा की सेवा आप नाद। मेहसाणा खेरालू स्थित केन्द्र चौकड़ी पास ट्रेलर ऊंधू पड़ू। ट्रेलरे पांच ने अड़फेटे लेता बेना मौत। इजाग्रस्तों ने खसेड़िया हॉस्पिटल। बनासकांठा की थराद चेकपोस्ट पर 24 ग्राम मेफेड्रोन ड्रग्स झड़पाय। 2,44,000 मुद्दा माल साथ एक की अटकायत। नमस्कार दर्शक मित्रों, गुजरात नॉनस्टॉप साथ हूं जय पटेल, आपनु स्वागत करू छू। बुलेटिन की शुरुआत करीशु चिंताजनक समाचारों की साथे, कारण के जामनगर में वधु बे शंकास्पद केस ओमिक्रोन ना सामे आव्या छे। ओमिक्रोन संक्रमित ना परिवारजनों पण संक्रमित थया होवानु सामे आव्यु छे। परिवारजनों ना बे सभ्यों ना कोरोना रिपोर्ट पॉजिटिव आव्या छे। त्यारे दर्दी ना परिवार माथी एक स्त्री और एक पुरुष शंकास्पद नोंधाया छे। बंने ना नमूना गांधीनगर लैब में हाल मोकली देवामां आव्या छे। समग्र मामले संवाददाता सलमान जोड़ाई रहा है फोन लाइन थी। जी सलमान, जणावशो जामनगर में वधु बे शंकास्पद केस आव्या छे, हाल तंत्रनी कामगीरी कई दिशा में? जय गुजरात में जामनगर ओमिक्रॉन वेरिएंट नो केस छे ते सामे आव्या बाद आज वधु बे दर्दीओ छे ते शंकास्पद जाहिर थता हड़कंप मची गयो छे। चिंतानी वात ए छे के आ बन्ने दर्दीओ छे ते गईकाले सामे आवेल जे जिम्बाब्वे ना जे दर्दी छे तेना संबंधित छे। गांधीनगर परीक्षण अर्थे मोकली आपवामां आव्या छे। आ बंने दर्दीओ छे ते ओमिक्रोन जाहेर थाय तो जामनगर शहर में चिंता छे ते बेवड़ाई सके छे। न मात्र जामनगर परंतु राज्य में पण जे चिंता छे ते बेवड़ाई सके छे। आ बंने दर्दीओ जे वृद्ध दर्दीओ छे तेमना जे लोहीना संबंधी जोड़ायेलो होवानुं पण हाल क्यांक ने क्यांक सामे आवी रह्युं छे। एटले चिंतानी वात ए छे के जे रीते हाल कोरोनानो ग्राफ क्यांक ने क्यांक घटवा पाम्यो हतो, परंतु जे नवो जे ओमिक्रोन वेरिएंट छे अने तेने लईने ગુજરાતમાં સૌપ્રથમ જામનગરમાં આ કેસ છે તે સામે આવતા જ હવે ન માત્ર જામનગર આરોગ્ય તંત્ર પરંતુ રાજ્યના આરોગ્ય તંત્રમાં પણ ક્યાંક ને ક્યાંક દોડધામ છે તે મચી જવા પામી છે। ખાસ કરીને જે રીતે લોકો છે તેમણે પણ હવે સાવચેતી રાખવાની ખૂબ જ જરૂર છે તે પણ થવા પામી છે। जी आभार सलमान समग्र माहिती आपवा बदल। तो हाल बन्ने शंकास्पद ना नमूना गांधीनगर लैब में मोकली आपवामां आव्या छे। जामनगर में ओमिक्रोन ना वधु बे शंकास्पद केस नोंधाया छे। વધુ એક મહત્વના સમાચાર લઈશું જામનગરમાં, જ્યાં એક તરફ બે શંકાસ્પદ નોંધાયા છે ત્યારે રાજકોટની વાત કરીશું કે જ્યાં તંત્રની ઓમિક્રોનને લઈને હાલ જે સતર્કતા હોવી જોઈએ એ શંકાના સવાલો ઉભા કરી રહી છે। ઓમિક્રોન સંદર્ભે રાજકોટ તંત્રની ગંભીરતા સામે સવાલો ઉભા થઈ રહ્યા છે। ઓમિક્રોન વેરિયન્ટ બાબતે ગંભીરતા સામે રાજકોટમાં સવાલ ઉભા થઈ રહ્યા છે। રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ મહત્વનું નિવેદન આપ્યું છે। એરપોર્ટ પર નથી કરાતું યોગ્ય ટેસ્ટિંગ, રામ મોકરિયાએ સીધા આક્ષેપ કર્યા છે। ત્યારે વિદેશથી આવતા મુસાફરોનું પણ ટેસ્ટિંગ ન થતું હોવાનો આક્ષેપ રામ મોકરિયાએ લગાવ્યો છે। ઓમિક્રોન સંદર્ભે રાજકોટ તંત્રની ગંભીરતા સામે સવાલો ઉઠાવ્યા છે રામ મોકરિયાએ। ઓમિક્રોન વેરિયન્ટ બાબતે ગંભીરતા સામે સવાલ ઉઠાવ્યા છે રામ મોકરિયાએ। રાજ્યસભાના સાંસદ છે રામ મોકરિયા, કે જેમણે આજરોજ સિવિલની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ એરપોર્ટની મુલાકાતમાં તેમણે જણાવ્યું કે ટેસ્ટિંગ પણ નથી કરવામાં આવી રહ્યું। દિલ્હીથી મારું સત્ર રજા દરમિયાન આવતો હતો ત્યારે મારી સાથે એક કેનેડાનો પેસેન્જર હતો જે દિલ્હીથી રાજકોટ ઉતર્યો, પણ એને કંઈ ખાસ કોઈ ન કર્યું। એના ઉપરથી મને ધ્યાનમાં આવ્યું કે ખરેખર ક્યાંક કંઈક કચાશ રહી જતી લાગે છે। એટલે આજે વહીવટી અધિકારીઓ સાથે બેસી અને એરપોર્ટ ઉપર જે લોકો આવે સૌરાષ્ટ્રના કોઈ પણ એરપોર્ટ ઉપર, તો એને વિદેશથી આવ્યા હોય, બોમ્બેથી ઉતરા હોય અથવા તો દિલ્હીથી આવ્યા હોય, તો એની તકેદારી, એનું ચેકિંગ
એને જે જે પ્રિકોશન છે એ બધા પ્રિકોશન અને એની જે કંઈ તૈયારી કરવી પડે એ કરવા માટેની સૂચના આપશે. એ છે કે અથવા દિલ્હીમાં ઉતરીને સીધું રાજકોટ આવતા પેસેન્જર્સનું કેવી રીતે આપણે કરી શકીએ, એટલે અત્યારે એરપોર્ટ જઈ રહ્યા છે, પેસેન્જર મેનિફેસ્ટ પણ લઈને રાજ્ય સરકારમાં પણ આપણે માર્ગદર્શન માંગેલા છે, એટલે એસઓપી આપણે સ્ટ્રિક્ટ ફોલો કરીશું અને ગાઈડલાઇનના પ્રમાણે, કારણ કે એક વખત એ દિલ્હી અથવાઇઝ મુંબઈ ઉતરતા હોય તો ટેસ્ટિંગ ત્યાં થઈ રહ્યા છે અને ઇમિગ્રેશન ક્લિયર થયા પછી પણ પછી જ બહાર આવી રહ્યા છે, એટલે આવા જ પેસેન્જર્સ ત્યાંથી ક્લિયર થયા પછી જ રાજકોટમાં ઉતરે છે, મુંબઈમાંથી અથવાઇઝ દિલ્હીમાંથી, એટલે સેકન્ડ ટેસ્ટિંગ સેમ ડે કરવાની જરૂરત રહેતી નથી. છતાં પણ આપણે એમની ઇન્ફેક્શન છે કે કેમ, અધરવાઇઝ કંઈ ઇન્ફેક્શન સ્પ્રેડ થશે કે કેમ એ ચેક કરવા માટે સિટી કમિશનર અને કોર્પોરેશનના ટીમ અને ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા પંચાયતના હેલ્થના ટીમ પણ કાર્યરત છે અને કામગીરી કરી રહ્યા છે. સમાચારોમાં આગળ વધીશું. રાજકોટ શહેરમાં ઓમિક્રોનની દહેશત વચ્ચે લોકોમાં વેક્સિનેશનની જાગૃતતા દેખાઈ રહી છે, કારણ કે રાજકોટથી 80 કિલોમીટરના અંતરમાં ઓમિક્રોન વેરિયન્ટે દસ્તક આપી દીધી છે. જામનગરમાં ઓમિક્રોનનો કેસ સામે આવતા રાજકોટમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ જ મામલે નાયબ આરોગ્ય અધિકારી ડોક્ટર પંકજ રાઠોડે શું કહ્યું આવો સાંભળીએ. સુરેન્દ્રનગરમાં ઓમિક્રોનનો શંકાસ્પદ કેસ નોંધાતા ફફડાટ ફેલાયો છે. લીમડીના ફિદાઈબાગ વિસ્તારમાં આફ્રિકાથી પરત આવેલા વ્યક્તિનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. 48 વર્ષીય વ્યક્તિનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તેના સેમ્પલ તપાસ અર્થે ગાંધીનગર મોકલવામાં આવ્યા છે, ત્યારે પરિવારજનોને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી કોરોના કેસ ઘટતા લોકો બેદરકાર બન્યા હતા, સાથે તંત્ર દ્વારા પણ રેપિડ ટેસ્ટિંગ બંધ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ ફરી ઓમિક્રોનની એન્ટ્રી થતા તંત્ર સતર્ક બન્યું છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રેપિડ ટેસ્ટ ફરી શરૂ કરવામાં આવ્યા છે, સાથે હોસ્પિટલોમાં પણ સૂચના આપી જરૂરી બેડની વ્યવસ્થા સ્ટેન્ડબાય રાખવા માટે આદેશ કરાયો છે, સાથે મનપા દ્વારા લોકોને નિયમ પાલન માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. કેટલાક સમયથી જે પ્રકારે કોરોનામાં રાહત મળી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જોઈએ તો ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં છેલ્લા 7 દિવસથી કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ભાવનગરમાં ગઈકાલે જ 11 કેસ આવતાની સાથે જ ભાવનગર આઇસોલેશન વોર્ડમાં 23 દર્દીઓ કોરોનાના એક્ટિવ દર્દીઓ છે, તેને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે રાખવામાં આવ્યા છે. ત્યારે વાત કરીએ તો ભાવનગર આરોગ્ય વિભાગ દ્વારા બેડ હોય, ઓક્સિજન હોય કે પછી આરોગ્ય કર્મચારી હોય કે પછી આરોગ્યની કોઈ બી સેવા હોય તેની તૈયારીઓ કરી દેવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વાત કરીએ તો તંત્રની જે તાવ સાવચેતી છે તેની સામે લોકોને પણ ક્યાંક ને ક્યાંક સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી રહી છે. માસ્ક પહેરો, સેનિટાઈઝર કરો અને ખાસ રીતે જોવા જઈએ તો સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો, તે પ્રકારના પગલાં લેવા પણ તંત્ર દ્વારા કહેવામાં આવે છે. હાલ ભાવનગર આરોગ્ય તંત્ર છે તે તમામ પ્રકારે સજ્જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોએ પણ કોરોનાને લઈને સાવચેતી જાળવવી તેવી અપીલ કરવામાં આવી છે. અલ્પેશ ડાભી, મંતવ્ય ન્યૂઝ, ભાવનગર. જામનગરમાં કોરોનાના નવા વેરિયન્ટ ઓમિક્રોનનો એક કેસ નોંધાતા સરકાર એલર્ટ મોડમાં આવી ગઈ છે. રાજ્યના આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી આપી હતી કે રાજ્ય સરકાર દ્વારા પૂરતી તૈયારીઓ કરી દેવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં કેસ ઓછા છે માટે સતર્કતા સાથે વાયબ્રન્ટ સમિટનું આયોજન કરાયું છે. યુરોપિયન ડેલી જે ગયું હોય એ પરત આવે ત્યારે ચોક્કસપણે આપણે જે બીજા બહારથી આવતા લોકો માટે જે નિયમો અનુસાર આપણે કામ કરીએ છીએ એ જ પ્રમાણે આપણા ડેલિગેશનના પણ આરટીપીસીઆર ટેસ્ટ અને આઇસોલેશન વગેરે કરાવવાનું છે. સરકાર વખતો વખત મેં કહ્યું એમ એ નિર્ણય લેશે અને વાઇબ્રન્ટ એ લગભગ નજીકમાં છે, ત્યાં સુધીમાં મને લાગે છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું સંક્રમણ અથવા તો ત્રીજી લહેર આવવાની શક્યતાઓ જ્યારે એની દહેશત પણ ખૂબ ઓછી છે, એટલે વાઇબ્રન્ટ ચોક્કસ યોજાશે અને એ એસઓપીનું પાલન એમાં પણ થશે અને બહારથી આવતા ડેલિગેટ્સના એના આરટીપીસીઆર એના જીનોમ સિક્વન્સિંગ અને કદાચ કોઈ ફોરેન ડેલિગેટમાં ક્યાંક આવા સંક્રમણ માલુમ પડે તો એને પણ આઇસોલેશનમાં રાખી અને બાકીની ટ્રીટમેન્ટ પણ આપવામાં આવશે. ગુજરાતમાં ઓમિક્રોનની એન્ટ્રી થતાં તંત્ર દોડતું થયું છે, તો બીજી તરફ લોકો બેદરકાર પણ જોવા મળી રહ્યા છે. શાક માર્કેટમાં લોકોની ભારે ભીડ જોવા મળી છે, ત્યારે આ ભીડને જોઈને લાગી રહ્યું છે કે તે ચોક્કસપણે કોરોનાની ત્રીજી લહેરને આમંત્રણ આપી રહી છે.
भीड़ वच्चे पण लोको मास्क अने सोशियल डिस्टन्स वगर जोवा मळी रह्या छे। ભાવનગરમાં આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે। કોંગ્રેસના યુવા નેતાને વેક્સિન લીધા વગર જ સર્ટિફિકેટ મળ્યું હોવાનું સામે આવ્યું છે। પવન મજીઠિયાને બીજો ડોઝ લીધા વગર સર્ટિફિકેટ મળ્યું। પ્રથમ ડોઝ તારીખ 10 મેના દિવસે લેવાયો હતો, ત્યારે ચૂંટણી પ્રચાર અર્થે ગોવા ગયા હતા, ત્યાં સર્ટિ મળ્યું। तो एक महत्वना समाचार महाराष्ट्र थी मड़ी रहा है। ओमिक्रोन ना वधु 7 केसों नोंधाया है महाराष्ट्र में। महाराष्ट्र में ओमिक्रोन ना वधु 7 केसों नोंधाया है। ओमिक्रोन ने हवे भारत में धीरे धीरे पग पेसारो करवानु शुरुआत कर दीधी है। महाराष्ट्र में ओमिक्रोन ना वधु 7 नवा केसों नोंधाया है। पीपरी चिंचवड़ में 6 अने पुणे में 1 केस ओमिक्रोन वेरियंट नोंधायो है, त्यारे महाराष्ट्र में ओमिक्रोन ना कुल 8 केसों थई गया है। देश में हवे कुल 12 केस ओमिक्रोन ना नोंधाया छे, जेमांथी 8 केसो मात्र महाराष्ट्र में छे। महाराष्ट्र में ओमिक्रोन ना वधु नवा 7 केसो नोंधाता हवे महाराष्ट्र में कुल केस नो आंकड़ो ओमिक्रोन नो 8 थई गयो छे, त्यारे महाराष्ट्र में ओमिक्रोन ना वधु 7 केसो नोंधाया छे। महाराष्ट्र में ओमिक्रोन ना कुल 8 केसो नोंधाया छे, नवा 7 केसो नी साथे आ समग्र बाते समग्र मामले विस्तार की बात करीशु संवाददाता मनोज साथे फोन लाइन पर। जी मनोज जणावशो, महाराष्ट्र में वधु नवा 7 केसों नोंधाया छे अने समग्र भारत ना कुल केस माथी कुल 8 केस महाराष्ट्र में छे, तंत्र केटलू सतर्क? बिल्कुल जय, आपणे वात करीए तो गई वखते भी ज्यारे कोरोना कहर वखर्यो हतो त्यारे सौथी वधु टॉप पर महाराष्ट्र रहेतुं हतुं। महाराष्ट्रना मुंबईनी अंदर वधारे वधारे केस रहेता हता अने आ वखते फरी एक वखत जे टोटल अमदावाद देशनी अंदर कुल 12 केस नोंधाया छे, एमांथी 8 केस तो खाली ने खाली महाराष्ट्रनी अंदर छे। સૌથી પહેલા જ્યારે કોલકાતામાં 2 કેસ આવ્યા હતા ત્યારથી જ ફફડાટ વ્યાપ્યો હતો અને ત્યારબાદ ગુજરાતમાં 1 કેસ આવ્યો હતો, ત્યારબાદ ગઈકાલે મુંબઈમાં 1 કેસ નોંધાયો હતો અને આજે સવારે દિલ્હીમાં 1 કેસ નોંધાયો, એટલે કે આમ કરીને કુલ 5 કેસ થયા હતા અને અત્યારે એક જ પરિવારના કુલ 6 અને પુણેમાં 1 કેસ એમ કરીને કુલ 7 કેસ નોંધાયા છે અને તેના કારણે ફફડાટ વધારે વ્યાપી ગયો છે। હવે સરકારે વધારે સતર્કતા દાખવી પડશે, સરકારની સાથે સાથે લોકોએ પણ સતર્કતા દાખવી પડશે। જે સોશિયલ ડિસ્ટન્સિંગ છે, માસ્ક છે, સેનેટાઇઝર છે, એનું ફરીથી પાલન ગાઈડલાઇનનું પાલન કરવું પડશે। પરંતુ એટલું ચોક્કસ કહી શકાય કે હવે જે કોરોના છે એની અંદર જે ઓમિક્રોન વેરિયન્ટ છે તેનું જે વિમાસણ છે તે દિવસે દિવસે વધી રહી છે। જી આભાર મનોજ સમગ્ર માહિતી આપવા બદલ। તો મહારાષ્ટ્રમાં વધુ 7 કેસો નોંધાતા મહારાષ્ટ્રમાં ઓમિક્રોનના કુલ 8 કેસો થઈ ગયા છે। મહત્વના સમાચાર ઉપર કરીશું નજર। વીર સાવરકરના પુસ્તકનું વિમોચન થયું છે। વીર સાવરકરના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે। વીર સાવરકર પરના પુસ્તકનું વિમોચન, વીર સાવરકર ઉપર એક પુસ્તક તૈયાર થયું છે જેનું વિમોચન કરવામાં આવ્યું છે। વરિષ્ઠ પત્રકાર ઉદય મહુરકરે આ પુસ્તક લખ્યું છે। ચિરાયુ પંડિતનું પણ પુસ્તકમાં યોગદાન છે। વીર સાવરકરની જીવન કથની પર આ પુસ્તક તૈયાર થયું છે કે જેનું વિમોચન કરવામાં આવ્યું। સમારંભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહ્યા। સમાચારોમાં આગળ જોઈએ તો સાવલીમાં રહેતી સગીર વયની કિશોરી દુષ્કર્મનો ભોગ બની છે। વિદર્ભની યુવકે વડોદરાના કમાટી બાગના ઝાડી ઝાંખરામાં લઈ જઈ આ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું। આ મામલે સાવલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી તોહિદ ઉર્ફે કાસિમ શેખની ધરપકડ કરી લીધી છે। આરોપી તોહિદ ઉર્ફે કાસિમ શેખને મુંબઈના અંધેરી ઈસ્ટ સાગર સિટી પાસેથી ઝડપી લેવામાં આવ્યો છે। જિલ્લાના સાવલી પોલીસ સ્ટેશનની હદમાં એક બનાવ બનવા પામેલ છે, એમાં સગીર વયની ધોરણ 9માં ભણતી
બાળા ઉપર બળાત્કારનો બનાવ બન્યો છે. એમાં ટૂંકમાં વિગત એવી છે કે ગઈ તારીખ 3ના રોજ જે આરોપી છે એનું નામ છે તોહિદ ઉર્ફે આસિફ સમીર શેખ, રહેવાસી અંધેરી ઈસ્ટ બોમ્બે. આ આરોપી એની ઉપર સાવલીથી જ એને લઈ જઈ અને વડોદરાના કમાટી બાગમાં ફરવા લઈ જઈ અને ત્યાં સુમસામ જગ્યાએ બળાત્કાર ગુજારી અને ત્યારબાદ એને સાવલી પરત મૂકી ગયેલ છે. આ બનાવ પ્રકાશમાં આવતા તાત્કાલિક વડોદરા જિલ્લા પોલીસે ગુનો દાખલ કરી અને LCB અને સ્થાનિક પોલીસના અધિકારી કર્મચારીઓને આ તપાસમાં મોકલી આપેલા અને જહેમત બાદ ખૂબ જ ઝડપથી આરોપીને કરજણ ટોલનાકા પાસેથી ST બસમાંથી આબાદ રીતે ઝડપી પાડ્યો છે. વલસાડના વાપીમાં જાહેરમાં એક યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેના CCTV ફૂટેજ સામે આવ્યા છે. વાપી ચાર રસ્તા પાસેની એક દુકાન પર કેટલાક લોકો હતા, જે દરમિયાન એક યુવક પર કુહાડી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ગંભીર ઈજા થતા યુવકને હોસ્પિટલ લઈ જવાયો હતો, પરંતુ હોસ્પિટલમાં તેનું મોત થયું હતું. હુમલાની આ ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે, ત્યારે પોલીસે CCTV ફૂટેજના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે. મળતી માહિતી પ્રમાણે આરોપી ઉત્તરપ્રદેશથી આવ્યો હતો અને ઉત્તરપ્રદેશમાં જ મૃતક સાથે તેને કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેની અદાવતમાં હુમલાની આ ઘટના બની હતી. સુરેન્દ્રનગર જિલ્લાના કલ્યાણપુરમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. SOG ને બોગસ ડોક્ટર મામલે બાતમી મળતા પોલીસે ડિગ્રી વગરના ડોક્ટરને દબોચી લીધો હતો. પોલીસે પ્રદીપ દેવનાથનની અટકાયત કરી હતી. સમગ્ર બનાવ મામલે વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં હત્યા અને અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. સુરતના પાંડેસરામાં હત્યા કરાયેલો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. શ્રીરામનગર પાસે રૂમમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર ઘટનાને પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે સુરતમાં ક્રાઇમ રેટમાં વધારો થવા પામ્યો છે, ત્યારે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો. સુરતમાં ખંજર સાથે યુવકનો ડાન્સ કરતો વિડીયો વાયરલ થયો છે. સુરત ગોળધરાના વિસ્તારમાં જન્મદિવસની ઉજવણીની પાર્ટીમાં યુવકે ખંજર સાથે ડાન્સ કર્યો હતો. સરાજાહેર યુવકે ખંજર સાથે ડાન્સ કરતા કેટલાક સવાલો ઉભા થયા છે. જન્મદિવસમાં આવી રીતે સરાજાહેર ખંજર સાથે ઉજવણી કેટલી યોગ્ય? તો બીજી તરફ યુવકનો વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા લીંબડીમાં સોની વેપારીને બે મહિલા ઠગાઈ કરીને જતી રહી હોવાનું સામે આવ્યું છે, જેને લઈને સોનીના વેપારીઓ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે CCTVના આધારે તપાસ હાથ ધરી છે. સમગ્ર કેસની વાત કરવામાં આવે તો લીંબડી પાસે આવેલા જવાહર રોડ પર વસંતલાલ જીવણલાલ સોનાની દુકાન આવેલી છે. આ સોનીની દુકાનમાં બે મહિલા સોનાની બુટ્ટી લેવાના બહાને પ્રવેશ કર્યો હતો, જો કે મહિલાઓએ દુકાનમાં સોનાની બુટ્ટી લઈને ખોટી બુટ્ટી લઈને ફરાર થઈ ગઈ. હિંમતનગરમાં તસ્કરોએ ATM તોડવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. કેનરા બેંકનું ATM તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જો કે આ ચોરીના પ્રયાસની ઘટના CCTVમાં કેદ થઈ ગઈ છે. તસ્કરો ધાબડા ઓઢીને ATM ચોરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે આ સમગ્ર ઘટનાને લઈ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. રાજ્યકક્ષાના મંત્રી બ્રિજેશ મેરજાએ આજે રાજકોટ જિલ્લાની મુલાકાત લીધી હતી. તેમણે ઉપલેટા ધોરાજીમાં ભાજપના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કર્યા બાદ તેઓ લેવા પટેલના આસ્થાના કેન્દ્ર એવા ખોડલધામ મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. માં ખોડલધામના દર્શન કરીને તેઓએ આશીર્વાદ લીધા હતા. આ તકે તેમણે કોરોનાના નવા વેરિયન્ટ મામલે પણ ચિંતા વ્યક્ત કરી હતી. જે માં ખોડલના જ્યાં બેસણા છે એવા પવિત્ર ધામ ખોડલધામના દર્શનાર્થે હું આદરણીય શ્રી રમેશભાઈ ટીલાડા ભાઈ, શ્રી ગોરધનભાઈ ધામેલિયા સહિતના
આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં અહીં આવ્યો છું અને માના દર્શન કરીને ધન્યતા અનુભવું. બાકી રહી ગયેલી એલઆરડી ભરતીની પરીક્ષા મામલે આવતીકાલે નિર્ણય લેવામાં આવશે. ભરતી બોર્ડના અધ્યક્ષ આઈપીએસ હસમુખ પટેલે ટ્વીટ કરી માહિતી આપી છે. ઉલ્લેખનીય છે કે માવઠા અને વાદળછાયા વાતાવરણના કારણે રાજ્યના 15 માંથી 7 સેન્ટર ઉપરની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી. વડોદરામાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે. 12 દિવસમાં રખડતા ઢોરને લીધે 5 લોકોને ઘાયલ કર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ આંકડા જોતા લાગે છે કે રખડતા ઢોરને 15 દિવસમાં દૂર કરવાની વાત પોકળ સાબિત થઈ રહી છે. તો ઢોરને શિકાર ભાજપના વોર્ડ નંબર 11ના મહિલા ઉપપ્રમુખ પણ બન્યા છે. મહિલા ઉપપ્રમુખને ગાયે સિંગડે ભેરવી ફાંગોડ્યા હતા, જેને લઈને તેમને માથાના ભાગે ઈજા પહોંચતા 4 ટાંકા લેવા પડ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના જીવા ગામે ગ્રામજનો દ્વારા પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ગ્રામજનોને રોડ રસ્તાઓ અને પાણીની સુવિધાઓ ન મળતા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કરતા હાલ ગામમાં ગરમા ગરમ માહોલ જોવા મળી રહ્યો છે. જેતપુર તાલુકાના મોણપર ગામે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. 8 સભ્યોની ગ્રામ પંચાયતમાં માત્ર એક જ ફોર્મ સભ્ય તરીકે ભરાયો છે, જ્યારે સરપંચ તરીકે કોઈ વ્યક્તિ રહેવા તૈયાર નથી. અહીં સરપંચ તરીકે એક પણ ઉમેદવારે ફોર્મ ભર્યું નથી. ચૂંટણીનો બહિષ્કાર કરતા ગ્રામજનોએ જણાવ્યું હતું કે ગામની નદીઓ જેતપુરમાં આવેલા કારખાનાના પ્રદૂષણના કારણે લાલ થઈ ગઈ છે. સાથે ગામની નદીમાંથી ખનીજ ચોરી પણ સતત થઈ રહી છે. આ ઉપરાંત રોડ રસ્તાઓ પણ સારા ન હોવાથી ચૂંટણી બહિષ્કાર કરવામાં આવ્યો છે. બસ એ હલાલ પાણી બીજું એ સિવાય ખાંડ ખનીજ ચોરી પંચાયતનું દબાણ ઘણું ઘણું હોય છે. આમાં ફોર્મ તો ભરેલા હતા અને એ લોકો ફોર્મ ભરવા ગયા હતા હોતું ત્યાં એને શું તકલીફ થઈ મને નથી ખ્યાલ. હકીકતે ફોર્મ નથી ભરાતા એવું કોઈ વસ્તુ છે નહીં. બહિષ્કાર કરવો હોય તો પહેલાં જે તે અધિકારીને જાણ કરવી પડે કે ભાઈ અમે આ મુદ્દા ઉપર બહિષ્કાર કરી છીએ. અમરેલી જિલ્લાના ધારી શહેરમાં 5 સિંહોની લટાર જોવા મળી હતી. વહેલી સવારે 5 સિંહોએ ધારીની મધુવન સોસાયટીમાં પશુનું પણ મારણ કર્યું હતું. તો આ તરફ મોર્નિંગ વોકમાં ચાલવા નીકળેલા યુવકોએ સિંહોને લટાર મારતા વિડીયો મોબાઈલમાં કેદ કર્યા હતા. વહેલી સવારનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જેતપુર ગ્રામ્ય વિસ્તારમાં સિંહના આટાફેરા મારતો જોવા મળ્યો છે. તો બીજી તરફ સિંહના આટાફેરાથી ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. પેટલા અને સરદારપુર ગામમાં સિંહે મારણ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. સિંહના ગામમાં ધામા થતા વન વિભાગને જાણ કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના બોર્ડરને અડીને આવેલા ગામમાં ડાલા માથા સિંહે પશુનું મારણ કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળે છે. મહત્વનું છે કે જંગલ નજીક આવેલા ગામોમાં શિકારની શોધમાં રાની પશુઓ અવારનવાર ચડી આવતા હોય છે. આ વિડીયો બેડિયા ગામનો હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે, પરંતુ સોશિયલ મીડિયામાં વાયરલ આ વિડીયો મામલે મંતવ્ય ન્યૂઝે કોઈ પુષ્ટિ કરતું નથી. સમગ્ર ગુજરાતના તમામ મહત્વના સમાચારો સાથે ગુજરાત નોનસ્ટોપમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.